વોટની તાકાત છે. અને હું તમને એક વિસ્તારથી ઉદાહરણ આપવા માંગુ છું. ભારતના ઈમાનદાર કરદાતાઓ દેશ માટે યોગદાન આપવા માટે ક્યારે પાછી પાની નથી કરી. 1947 થી દેશને જેવી જરૂરત પડી આ દેશના કરદાતાઓએ પોતાનું દાયિત્વ નિભાવ્યું છે, યોગદાન આપ્યું છે. જ્યારે દેશ પર મોટા સંકટો આવ્યા, આપણી માતાઓ બહેનો એમના મંગલસૂત્ર દેશ માટે સોંપી દેતા હતા. એ આ દેશે જોયું છે ભાઈઓ. પરંતુ કોંગ્રેસ સરકારે શું કર્યું? એમણે કરદાતાના હજારો કરોડ રૂપિયા ગોટાળા, ગપલા, બેઈમાની, પોતાનું પરિવાર, નાતે, રિશ્તેદાર, સુખ સમૃદ્ધિ અંગત જ બધું ભોગવો આવ્યું છે કે આવ્યું છે લૂંટો. ઈમાનદાર કરદાતાઓના પૈસા બરબાદ કરવાનું કામ કોંગ્રેસની સરકારોની ઓળખ બની ગયું. ભાઈઓ બહેનો, 2014માં આપે જ્યારે ભાજપ પર ભરોસો મૂક્યો અને મને દિલ્હી જવાનો આદેશ આપ્યો, આજે જુઓ આ જ કરદાતાના પૈસા આજે ગરીબો માટે પાકા ઘર બને, દરેક ઘરમાં શૌચાલય બને, દરેક ઘરમાં વીજળી પહોંચે, દરેક ઘરમાં ગેસનું કનેક્શન આવે, દરેક ઘરમાં નળથી જળ આવે, ગામડે સડકો બને. પૂરી દુનિયામાં 100 વર્ષમાં ના આવી ભયંકર મહામારી આવી. આપણી દુનિયા હજુ હલી ગઈ છે ને, હજુ એના ટાંટિયા ઠેકાણે નથી પડતા. આટલી મોટી આફત આવી, દુનિયાને હલાવી દીધું. અમીર દેશો પણ, સમૃદ્ધ દેશો પણ મુસીબતનો શિકાર થઈ ગયા. પરંતુ ભારત એને જે કરદાતાઓને પૈસા આપ્યા એનું શું કર્યું? ક્યાં મૂક્યા? હજારો કરોડ રૂપિયા આપણી પોતાની વેક્સિન બનાવી અને એક દેશવાસીને મફતમાં વેક્સિન લગાવી. ભાઈઓ, તમારા બધાને વેક્સિન લાગી ના લાગી? વેક્સિન લાગી ના લાગી? એક કણનો ખર્ચો થયો? તમારી જિંદગી બચાવવાનું કામ થયું કે ના થયું? તમારું પરિવાર બચાવવાનું કામ થયું ના થયું? ભાઈઓ બહેનો, 3 લાખ કરોડ ખર્ચ કરીને આ કોરોનાની ભયંકર આફતમાં દિલ્હીમાં તમારો આ દીકરો બેઠો હતો ને, એ સૂતો નહોતો એટલા માટે કે ગરીબનું છોકરું ભૂખ્યું ન સૂજાય એના માટે તમારો આ દીકરો ઉજાગર કરતો હતો. અને 80 કરોડ દેશવાસીઓને મફત રસણ, મફત અનાજ આપ્યું. એટલું જ નહીં, હમણાં જે ભૂપેન્દ્રભાઈ કરતા મન રાશન કાર્ડ, આના કારણે ઉત્તર પ્રદેશનો માણસ અમદાવાદ આવે, નવું રાશન કાર્ડ કરવાની જરૂર નહીં. બિહારનો ભાઈ અહીં અમદાવાદ આવે, એને નવું રાશન કાર્ડ કરાવવાની જરૂર નહીં. એ ચેન્નઈ જાય, નવું રાશન કાર્ડ કરાવવાની નહીં. એ કલકત્તા રાશન કાર્ડ કરાવવાની જરૂર નહીં. આપણે ડિજિટલી રાશન કાર્ડ આપી દીધું. હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણે જાય, પોતાના અનાજ મેળવવા માટેનો હકદાર બની જાય. આ કામ કર્યું. આ મહામારીના સમયે હજારો કરોડ રૂપિયા ભાજપ સરકારે સીધા બહેનોના ખાતામાં જમા કર્યા, સીધા. અને શરૂઆતના દિવસોમાં જ કર્યા. આયુષ્માન ભારત યોજના, એના અંતર્ગત 60,000 કરોડ રૂપિયાથી વધારે ગરીબોને મફત ઇલાજ માટે લગાવ્યા. આ વિચાર કરો ભાઈઓ, ગરીબને ઘરમાં માંદગી આવે ને તો એનું બધું રહ્યું છે એવું બિચારાનું લૂંટાઈ જાય, કઈ બચે નહીં. 5-10 વર્ષ સુધી ઉભો ના થઈ શકે. આપણે આયુષ્માન યોજના લાવ્યા. ગરીબને 5 લાખ રૂપિયા સુધી હોસ્પિટલનું કંઈ પણ બિલ આવે તો તમારો આ દીકરો કરશે. આની વ્યવસ્થા કરી. અને આજે માનો તમારી 30 વર્ષની ઉંમર અને માનો તમે 80 વર્ષ જીવ્યા તો આ 50 વર્ષ સુધી દર મહિને 5 લાખ આટલી બધી ખાતે જવાબદારી આ મોદી સરકારે લીધેલી છે. ભાઈઓ, આ કામ અમે કરેલું છે. ભાઈઓ બહેનો, આપણા ગરીબ કિસાનોને આપણા દેશમાં ખબર છે કે અહીંયા ઘણા લોકો એવા છે મૂળ ગામડાના હશે, ખેતી હશે, અહીંયા મજૂરી કરતા હશે, વીઘું 2 વીઘું જમીન હોય, સિંચાઈના સાધનો ના હોય, વરસાદ પડે એટલું પાકે. આવા કિસાનોનું કોણ ચિંતા કરે ભાઈ?
પીએમ કિસાન સન્માન નિધિ શરૂ કરી આપણે વર્ષમાં 3 વાર 2,000 રૂપિયા એના ખાતામાં જાય, બિયારણને ટાઈમે જાય, ખાતરના ટાઈમે જાય, જાય. કોઈ પણ દેશ ભાઈ ત્યારે ચાલે જ્યારે તમે એના પર વિશ્વાસ કરો. તમારા પરિવારમાં પણ કોઈ કામ કરનારો માણસ હોય તમારે વિશ્વાસ કરવો પડે ભાઈ. તમારો ડ્રાઈવર હોય તો વિશ્વાસ કરવો પડે. શેઠ પર વિશ્વાસ કરે, નોકર શેઠ પર વિશ્વાસ કરે, દુનિયાનો નિયમ છે ભાઈ. પણ માનસિકતા હતી કે પોતાની જાતે સત્તા અને અહંકારમાં ડૂબેલા હતા કે એમના દેશની જનતા નહોતો, ભરોસો જ નહોતો. દેશની જનતા પર ભરોસો કરવાનો નહીં, એટલે કાયદા નિયમો એવા બનાવે કે બધું સરકાર જ કરે અને કાયદામાં ઉલઝાયેલા. આપણે આ બધું કાઢી નાખવા માંડ્યા છીએ. એક પછી એક અભિયાન મારું ચાલી રહ્યું છે. કારણ હું આ દેશના નાગરિકો પર ભરોસો કરું છું. ભાઈઓ બહેનો, આપણા પર મારો ભરોસો છે, આપણી ઈમાનદારી ભરોસો છે, આપના સામર્થ્ય પર. તમે વિચાર કરો કે પહેલા કેવું હતું, તમે સરકારમાં કોઈ અરજી કરો ને તો તમારે પેલું સર્ટિફિકેટ હોય ને એને એટેચ કરવું પડે, સર્ટિફાઈ કરવું પડે. તો કોઈ એમએલએ ત્યાં જાઓ, કોર્પોરેટરના જાઓ, ત્યાં જાઓ અને સિક્કો મારી આપે તો જ સાચું. કેમ ભાઈ, આ દેશનો નાગરિક ખોટો છે? મેં કહ્યું કોઈ નિયમ નહીં, કોઈની સહીની જરૂર નથી, તો તાર મોકલી આપજો, માની લઈશ. બધું બંધ કરી દીધું ભાઈ. આ કાગળ ઉપર એટેચ કરવાની આખી બાધ્યતા જ ખતમ કરી દીધી. ભારતીય જનતા પાર્ટીએ દેશના પર ભરોસો કર્યો. પહેલા બોલો, ત્રીજા અને ચોથા વર્ષના ઇન્ટરવ્યુ ચાલે. ઇન્ટરવ્યુ એટલે શેના માટે ઇન્ટરવ્યુ ભાઈ? કાકા મામાનો હોદવા માટે. કોઈ આવી જાય, ઇન્ટરવ્યુ આવ્યો તો લાવું ગોઠવી દઉં. મેં કહ્યું ઇન્ટરવ્યુ જ બંધ ભાઈ. એને 10મા 12માની પરીક્ષા આપી હોય, માર્કશીટ જોઈ લો, કોમ્પ્યુટર પૂછો, જેના સારા માર્ક હોય એને આપી દો, ઓર્ડર આપી દો. ઇન્ટરવ્યુ બંધ કરી દીધા, ભ્રષ્ટાચાર ગયો. કારણ અમારો યુવાનો પર ભરોસો હતો ભાઈઓ. જયારે ભરોસો કરીએ એટલા માટે અમે એક મોટું કામ કર્યું. 1,500 કાયદા ખતમ કરી નાખ્યા, કાઢી જ નાખ્યા. મને મારા દેશ પર ભરોસો છે, મારા દેશના નાગરિકો પર ભરોસો છે, મારે કોઈ આવા કાયદાઓની જરૂર નથી. અમે આ દેશના વેપારી, અમારા દેશના કરદાતાઓ પર અમે ભરોસો કરીએ છીએ. 40,000 એવા કમ્પ્લાયન્સીસ હતા. વિભાગ હોય, એક માંગે, હોમ વાળો બીજું માંગે, ઉદ્યોગ વાળો ત્રીજું માંગે. આપ્યા કાગળિયા બંધ બધું. આ બધા કમ્પ્લાયન્સ માંગવાનું બંધ કરો. એકવાર આવે જેને જોઈએ અંદર આપી દેજો, નાગરિકોને હેરાન ના કરો. ભાજપે વ્યાપારીઓ, કારોબારીઓ પર ભરોસો કરે. કંપની અંદર મેં નવા સુધારા કર્યા. એમાં શું કહ્યું, પહેલા એવું હતું, તમને તમારું કારખાનું હોય અને 5 લોકો માનો તમારે ત્યાં કામ કરતા હોય અને તમારે ત્યાં સંડાસ બાથરૂમને તમે 6 મહિને જો ધોળાવ્યું ના હોય ને તો તમને 6 વર્ષની સજા થાય. બોલો, આવા કાયદા આપણે આ બધા જેલમાં લઈ જવા વાળા બધા કાયદાઓ ખતમ કરવા બેઠા છીએ, જેથી કરીને સુખેથી જીવે ભાઈઓ. આપણો ટેક્સ પેયર એના જીવનમાં લાભ. હવે ઇન્કમ ટેક્સ એસેસમેન્ટ ફેસલેસ કરી નાખ્યું. અમદાવાદ વાળાનું ગુવાહાટીમાં ચાલતું હોય, ગુવાહાટી વાળાનું ગોવામાં ચાલતું હોય, ગોવા વાળાનું તેને ખબર જ ના હોય. અરે મારી તો લારી ગલ્લા વાળા પર પણ મને ભરોસો, મારા વાળા ઉપર ભરોસો, ફૂટપાથ પર માલ વેચતા હોય ને એના પર ભરોસો. આપણે સ્વનિધિ યોજના બનાવી, પીએમ સ્વનિધિ યોજના. એમાં કોઈ પણ ગેરંટી વગર લારી ગલ્લા વાળાને બેંકમાંથી પૈસા મળે. આ ફૂટપાથ પાથરણા પર વેપાર કરતા હોય એને બેંકમાંથી પૈસા મળે અને 10,000 થી રૂપિયા સુધીની રકમ આ પાથરણા લારી ગલ્લા વાળાને બેંકમાંથી આપી. આ લારી ગલ્લા વાળા બિચારા ભાઈઓ મારા સવારમાં વ્યાજખોર પાસેથી પૈસા લેવા જાય, 1000 રૂપિયા જોઈએ ને તો પેલો 100 રૂપિયા સવારમાં જ કાપી લે, 900 આપે. પછી સાંજે જઈને પાછા જમા કરવાના, 1000 જમા કરવાના. આ બધું વ્યાજ પડાવી લે. એના બિચારા વ્યાજના ચક્કરમાંથી બહાર નીકળે. આપણે નક્કી કર્યું એને પૈસા આપો, ડિજિટલી લેનદેન કરે અને બરાબર કારોબાર વ્યાજે માફ કરી દેવાનું. અને આજે લાખો મારા લારી
વાળા ભાઈઓને, પાથાણવાળા ભાઈઓને બેંકમાંથી પૈસા અપાવું છું. ભાજપે મહિલાઓના સશક્તિકરણ માટે સખી મંડળો એના પર ભરોસો કર્યો આખા દેશમાં. વગર ગેરંટીએ 20 લાખ રૂપિયા બહેનોને ઋણ આપીએ છીએ આપણે. એના કારણે એને કામ કરવાની તાકાત મળે છે. નાના વેપારીઓ હોય, બેન યુવાનો હોય, એના પર ભરોસો કરીને આપણે મુદ્રા યોજના બનાવી. મુદ્રા યોજના અંતર્ગત 20 લાખ કરોડ રૂપિયા આ દેશના જુવાનીઓને આપ્યા. અને ગર્વનો વિષય છે કે સમય પર એ લોકો પૈસા ચૂકવી રહ્યા છે. પોતે વ્યાપારી બન્યા છે, ઉદ્યોગપતિ બન્યા છે, આત્મનિર્ભર બન્યા છે. કોઈના પર ડિપેન્ડન્ટ નથી ભાઈઓ. આત્મનિર્ભર ગુજરાત માટે, આત્મનિર્ભર ભારત બનાવવા માટે સંકલ્પ લઈને આપણે ચાલી રહ્યા છીએ. અને આજે આત્મનિર્ભર મહત્વ કેટલું છે એ આ કોરોના કાળમાં આપણે બરાબર સમજી ગયા છે. દુનિયાની મોટામાં મોટી હવાઈ જહાજ બનાવનારી કંપની તમારા ગુજરાતની અંદર હવાઈ જહાજ બનાવશે. દુનિયાની સૌથી મોટી સેમિકન્ડક્ટર બનાવનારી કંપની હવે આપણા ગુજરાતમાં સેમિકન્ડક્ટર બનાવવાની છે. આજે ગુજરાતમાં સાયકલ પણ બને, મોટરસાયકલ પણ બને, કાર પણ બને, હવાઈ જહાજ પણ બને. આ તાકાત ગુજરાત ઉભી કરી છે ભાઈઓ. આપણે આલુ ચિપ્સની વાતો સાંભળતા હતા, હવે માઇક્રો ચિપ્સ બનાવવાનું કામ આ ગુજરાતની ધરતી પર થયું છે ભાઈઓ. નવા ભારતની સફળતા માટે દુનિયા આજે ભારતના સામર્થ્યનો સ્વીકાર કરી રહી છે. ડિજિટલ ઇન્ડિયાની ચર્ચા દુનિયામાં થાય છે. હમણાં હું G20 સમિટમાં ઇન્ડોનેશિયા બાલી ગયો હતો. ભારતના ડિજિટલ ઇન્ડિયા વિશે સમજવા માટે લોકો તો આતુર હતા. ડિજિટલ ઇન્ડિયાથી જે સુવિધાઓ મળી છે, કરપ્શનથી મુક્તિ મળી છે, ટ્રાન્સપરન્સી આવી છે, એ કામ આપણે કર્યું છે. કરપ્શન ગયો, કરપ્શનથી મુક્તિ મળી રહી છે, એ કામ આપણે કરી રહ્યા છીએ. અને એક પૂરી નવી ડિજિટલ ઇકોનોમી વિકસિત થઈ રહી છે. ભાજપ સરકારે ઇન્ટરનેટ સૌના માટે સસ્તામાં સસ્તું ઇન્ટરનેટ, દુનિયામાં સસ્તામાં સસ્તું ડેટા ક્યાં હોય તો હિન્દુસ્તાનમાં છે ભાઈઓ. કોંગ્રેસના જમાનામાં તમારી પાસે મોબાઈલ હોત તો તમારું બિલ 3 થી 4 હજાર રૂપિયા આવતું હોત. આ મોદીના રાજમાં માત્ર 300 રૂપિયા બિલ આવે, એવું કામ કરી દીધું છે. અને ડિજિટલ સર્વિસનું મોટું નેટવર્ક ગામડે ગામડે ઉભું કરવાનું આપણે કામ કર્યું છે. યુવાન દીકરા દીકરીઓને કોમન સર્વિસ સેન્ટર દ્વારા સેવાઓ મળે એનું કામ આપણે ઉભું કર્યું છે. ફોન સસ્તા મફત. અહીંયા બિહારનો કોઈ ભાઈ કામ કરતો હોય, આપણે ઘેર અડધો કાણીપાઈનું બિલ ના આવે. નીતિઓના કારણે આ થયું જ ભાઈઓ. અને મારો આપ સૌને આગ્રહ છે કે તમે તમારા મોબાઈલની જરા ફ્લેશ લાઇટ ચાલુ કરો ને ભાઈ. બધા મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરો. ફ્લેશ લાઇટ ચાલુ કરો તો આજે રોશની દેખાય છે ને ભાઈઓ. આ તેજ ગતિથી આગળ વધતા ગુજરાતની રોશની છે ભાઈઓ. આ ગુજરાતની તાકાત દર્શન કરાવે છે. આ પ્રકાશ દેશને નવો પ્રકાશ આપી રહ્યો છે. 2014માં સાથીઓ તમારા હાથમાં મોબાઈલ ફોન છે ને, 2014માં દેશમાં 2 જ ફેક્ટરીઓ હતી. આજે 200 ફેક્ટરી છે. 200 ફેક્ટરી. મોબાઈલ ફોન એના દુકાન નહોતી જોવા મળતી, આજે એના કારખાના છે. અને વિદેશમાં ભારતનો મોબાઈલ જઈ રહ્યો છે. 8 વર્ષ પહેલા ફોન હતા, આજે હજારો કરોડ રૂપિયાના ફોન એક્સપોર્ટ કરી રહ્યા છે ભાઈઓ. ડિજિટલ ઇન્ડિયા રોજગાર આનું એક મોટું માર્કેટ તૈયાર થઈ ગયું છે. એના માટે આપણે કરે છે. અને આજ આ ભારત સરકારની વિશેષતા જુઓ અને કોંગ્રેસના જમાનાની યાદ કરો. 2G ટેકનોલોજી વિદેશથી લાયા, ગોટાળા કર્યા. આપણે 5G ટેકનોલોજી ભારતમાં, આત્મનિર્ભર ભારતમાં, અને ગુજરાતના તો બધા જિલ્લા મથકો પર 5G પહોંચી ગયો. ગુજરાત દેશના રાજ્યોમાં પ્રગતિ કરી રહ્યું છે. અને વિકાસ માટે ભાઈઓ શાંતિ અનિવાર્ય છે. હમણાં ભૂપેન્દ્રભાઈએ બધું વર્ણન કર્યું. કેવી અશાંતિ હતી, વાર તહેવારે કેવા હુલ્લો થતા હતા, કેવી રીતે કર્ફ્યુથી જિંદગી જીવાતી હતી. આ બધી બાબતો હમણાં ભૂપેન્દ્રભાઈ આપણને યાદ કરાય છે. સમૃદ્ધિનો રસ્તે જવા માટેનો એક પહેલી શરત હોય સુરક્ષા. સુરક્ષા વિના અગર જો અપરાધ હોય, આતંક હોય, જીવન પર સંકટ હોય તો ક્યારેય વિકાસ ન થાય, ક્યારેય સમૃદ્ધિ નહીં આવે. જે હોય એ બરબાદ થઈ જાય. અમદાવાદમાં કેટલાક વર્ષો પહેલા સિરિયલ બોમ્બ ધમાકા, આ બધું ભૂલાયું નથી ભાઈ.
આપણે આ દિવસો પાછા નથી આવવા દેવાના. મહેનત કરીને ગુજરાત પ્રગતિ કરી રહ્યું છે. આ સ્થિતિ શાંતિપૂર્ણ બને અને શાંતિપૂર્ણ જીવન, શાંતિ, એકતા અને સદભાવના સાથે જીવન વધે, એના માટે આપણે સંકલ્પ લઈને કામ કરી રહ્યા છીએ. આ બોમ્બ, બંદૂક અને પિસ્તોલનું જે દુષ્ચક્ર હતું એને ફરી ક્યારેય ગુજરાતમાં પેસવા નથી દેવાનું. આજે જે લોકો બહારથી ગુજરાતમાં આવે છે એ ગુજરાતની સુરક્ષાનું વાતાવરણ જોઈને ગર્વ અનુભવે છે. હમણાં થોડા દિવસ પહેલા માટે દેશભરના લોકો આવ્યા હતા, આખી રાત ફરતા હતા, એમને આશ્ચર્ય થતું હતું. ભાઈઓ બહેનો, આજે પરિવાર સાથે રાત્રે લોકો ફરતા જોવા મળે, એ ગુજરાતનું વાતાવરણ છે અને એને લઈને આપણે આગળ વધી રહ્યા છીએ. હમણાં દેશના આધુનિકીકરણ તરફ ભાજપ સેવા ભાવ સાથે મોટા મોટા લક્ષ્યો કામ કરી રહ્યું છે. 100 લાખ કરોડ રૂપિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પીએમ ગતિશક્તિ યોજના દ્વારા આપણે આગળ વધારી રહ્યા છીએ. અને કોંગ્રેસના રાજમાં જે લટકવું, ભટકવું, અટકવું, આ આખો કારોબાર બધો ખતમ કરી નાખ્યો અને તે જ ગતિથી વિકાસ થાય એના માટે આજે આપણે કામ કરી રહ્યા છીએ. ભાઈઓ બહેનો, આજે ગિફ્ટ સિટી હોય, ધોલેરા હોય, સિટી હોય, સ્ટાર્ટઅપની દુનિયા હોય, આજે દેશ એક નવી ઊંચાઈ પર જઈ રહ્યો છે અને એના માટે ગુજરાત એનો અવસર લે, ગુજરાત એનો વધારે વધારે લાભ લે. એટલા માટે ગુજરાતમાં મજબૂત સરકાર જોઈએ. ભાઈઓ બહેનો, એક કામ કરશો, એક કરશો. આ વખતે પોલિંગ બૂથ ઉપર વધુમાં વધુ વોટ પડે, બધા જૂના રેકોર્ડ તોડવા છે. તોડશો? બધા જૂના રેકોર્ડ તોડશો ભાઈઓ? અને વધુમાં વધુ કમળ ખીલવશો. હવે તમે મને કહો, તમે પેલી મોટી ટકો જોઈ હશે, 16 પૈડા વાળી, 18 પૈડા વાળી, મોટું સામાન 18 પૈડા વાળી હોય. હવે તમે મને કહો કે 12 પૈડા વાળી મોટર હોય, 18 પૈડા વાળી મોટી મોટર હોય, ડ્રાઈવર પણ જોરદાર હોય, નરેન્દ્ર કે ભૂપેન્દ્ર જેવો, અને એ તમારું વાહન પણ દુનિયા હોય, બધું સરસ હોય, પણ એક પંક્ચર પડે તો આગળ ચાલે? મને કહો તો ઉભું રે ભાઈ. તમે કહો 16 ટાયર તો ચાલે છે ભાઈ, એક બંધ પડ્યું છે તો ચાલે ગાડી? અટકી જાય કે ના અટકી જાય? એમ એકાદું કમળ આવે ચાલે ભાઈ? આ વખતે બધા કમળ આવવા જોઈએ. આપણે અમદાવાદની વિકાસની ગાડી તેજ ચલાવી હોય તો બધા કમળ આ વખતે જોઈએ. ઠીક છે? કોઈ પણ બાકી નહીં રહે. ભાઈઓ બહેનો, 5 ડિસેમ્બરે મતદાન છે. ભારી મતદાન થવું જોઈએ, વધુમાં વધુ મતદાન થવું જોઈએ, બધા રેકોર્ડ તૂટવા જોઈએ. હવે મારું એક અંગત કામ કરશો, બધા કરશો ખરા? જરા હાથ ઉપર કઈ કહો તો કહું, કરશો? और जोर से बोलो, करशो? एक तो અમદાવાદના બધા ખૂણે ખૂણે દરેક ઘરે જઈને, હજુ તમારી પાસે 3-4 દિવસ છે, ઘરે ઘરે જવાનું અને એમને કહેવાનું કે આપણા નરેન્દ્રભાઈ આવ્યા હતા. શું કહેવાનું? પ્રધાનમંત્રી આવ્યા તેવું નહીં કહેવાનું, પીએમ સાહેબ આવ્યા તેવું નહીં કહેવાનું. એ તો બધું દિલ્હીમાં. અહીં તો આપણા નરેન્દ્રભાઈ આવ્યા હતા. અને આપણા નરેન્દ્રભાઈએ ગઈકાલે તમે જે આશીર્વાદ આપવા માટે આખું શહેર જે ઉમટી પડ્યું હતું, માથું નમાવી